હું કેટી બાગલી છું, એક લેખક, ને આજે હું તમને હાય મારી છોપડીમાંથી એક સ્ટોરી કહેવાશ. વાર્તાની શરૂઆત થાય જ જ્યારે 14 વર્ષની દિવ્યાનીની કિંમતી હીરાની વીતિ ગુમાઈ જાય છે. બધે શોધ્યું પણ વીતિ મળી જ નહીં. એને શક લાગો, કદાચ મનુએ લીધી હશે તે વીતિ. પણ એની મમ્મી કે મનુ કભી બી એ વીતિ નહીં લે. મનુ તો આપણા ઘેરમાં કેટલા વર્ષોથી કામ કરે છે, કેટલી ઈમાનદારીથી, તું શોધ કેથે બી મળશે. પણ દિવ્યાનીએ બધે શોધ્યું, વીતિ તો નહીં જ મળી. એકદમ ઉદાસ થઈ ગઈ ને એ પોતાના ઘેરના બાલ્કની પર ગઈ જરા શાંત થવા. પણ શાંત થવાને બદલે એક કાગરી બેઠેલી હતી બહાર એક કેરીના ઝાડ પર, ને દિવ્યાનીને જોઈને એની ચમકીલી આંખથી જોઈને કા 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 કરવા લાગી. દિવ્યાનીએ ગુસ્સેથી કહ્યું, ચાલી જા કાગરી. પણ કાગરી બહુ જબરી હતી, બીજા શાખા પર કૂદકો મારીને વધારે જોર જોરથી જાણે કે દિવ્યાનીને સતાવા કા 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 કરવા લાગી. દિવ્યાનીએ વિચાર કીધો, આ બધું મમ્મીના કારણથી છે. મમ્મી કાગરીને વાસ્તે બધું જાત જાતનું ખાવાનું મૂકે છે, ને તે કાગરી ખાઈ ખાઈને જબરી થઈ ગઈ છે. હું હવે બરાબર એને શીખાવાશ. પછીથી તાર પછી જ્યારે બી મમ્મી કઈ બી રોટલી બિસ્કિટ કઈ બી મૂકે કિચનના વિન્ડો સીલ પર કાગરીને વાસ્તે, દિવ્યાની ચૂપચાપ જઈ તે બધું ઉચકી ને કચરાની બાલ્દીમાં નાખી દે. પણ કાગરીને તો કઈ ફરક નહીં પડ્યો. કાગરી તો ઉલટી વધારે બદમાશ થઈને સીધી કિચન વિન્ડોની અંદરથી આવી કિચન પ્લેટફોર્મ પરથી કંઈ પણ ખાવાનું મળે તે લઈને પાછી કેરીના ઝાડ પર ઉડી જાય. દિવ્યાનીએ વિચાર કીધો, આ તો સચમુચ એક બ્લેકગાર્ડ છે એ કાગરી. પણ મમ્મીએ દિવ્યાનીને સમજાવ્યું, આ કાગરીએ એનો પોતાનો માળો બનાવ્યો છે, મને દેખાય છે આપણા બેડરૂમ, મારા બેડરૂમના વિન્ડોમાંથી, ને તે માલાની અંદર 4 ઈડા બી છે. એટલે જ્યારે બચ્ચા પૈદા થશે તો કાગરીને કેટલું બધું કામ કરવું પડશે, બચ્ચાઓને સંભાળવાનું, ખાવાનું લાવવા, એટલે એને તાકાત જોઈએ છે, તેને લીધે હમણાંથી ખૂબ ખાય છે. પણ દિવ્યાનીએ તો વિચાર કીધો, કાંઈ નહીં, એક કોયલ આવીને તે કાગરીના બધા ઈડા ઉડાડી કાઢી ને પોતાનું ઈડું અંદર મૂકી દે. વખત ગયો ને એક દિવસ સવાર સવાર 4 ઈડા ફૂટ્યા, ને અંદરથી 4 જીના જીના બચ્ચાઓ નીકળ્યા કાગરીના. તે લોકોની આંખો બી બધી બંધ હતી, પણ જીની જીની ચાંચ એકદમ ખોલી ને મમ્મીને સિગ્નલ કરે કે અમને બહુ જ ભૂખ લાગી છે. મમ્મીની ડ્યુટી શરૂ થઈ ગઈ ને કાગરી ઉપર નીચે ઉડ્યા કરે, બચ્ચાઓને માટે કીરા મકોડા જેવી ખાવાનું મળે તે. સાથે સાથે કાગરીનો પાર્ટનર કાગરો, જે હમણાં સુધી એના બધા ફ્રેન્ડ્સો સાથે ટાઈમ પાસ કરતો હતો, તે બી મદદ કરવા લાગો. બંને માય બાપ માલાને ખૂબ સંભાળે, કોઈને બી નજીક આવવાની દે, ખાસ કરીને દિવ્યાનીને. દિવ્યાની જો બાલ્કની પર જાય તો તરત જ કાગરો કે કાગરી પોતાની ચાંચથી ટપ કરીને દિવ્યાનીને મારીને પાછો ઉડી જાય, જેને કે કેવા, ખબરદાર તું આપણી માલાની આગળ આવીશ તો, તને ખબર નથી અંદર આપણા બચ્ચાઓ છે. એક દિવસ સવાર સવાર દિવ્યાનીને બાલ્કની પરથી કઈ અવાજ આવ્યો, ઠક ઠક ઠક. પોતાના માથા પર ચોપડી મૂકી ને બહાર ગઈ જોવા શું થઈ રહ્યું છે. અજબ થઈ ગઈ. ત્યાં બધા આસપાસના બધા પડોશીઓ નીચે ઉભા રહેલા હતા, ને કેરીના ઝાડ પર એક માણસ ચરેલો હતો, ને કેરીનો ઝાડ ટ્રીમ કરી રહ્યો હતો. દિવ્યાનીને પહેલો વિચાર આવ્યો કે કાગરીના બચ્ચાઓનું, તે જોર જોરમાં બૂમ મારવા લાગી, થોભો થોભો, કેરીનું ઝાડ ના કાપો, ત્યાં એક માલો છે, ને કાગરીના બચ્ચાઓ બી છે તે માલામાં. પણ કોઈએ કંઈ ધ્યાન નહીં આપ્યું. બિચારા કાગરીને કાગરા બી માય બાપ તે માણસ જે કુલારી રહીને કાપતો હતો ઝાડ, તેની માથાની ગોલ ગોલ ઉડ્યા કરે કા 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 કરીને. કેરીનું ઝાડ તો કાપવાનું જ હતું, ટ્રીમ કરવાનું જ હતું. દિવ્યાનીને એક આઈડિયા આવ્યો, તમે લોકોને જો ઝાડ ટ્રીમ કરવો હોય તો કરો, પણ પહેલે પ્લીઝ પેલા માણસને કહો કે તે માલો નીચે લાવે, હું એ જરા બાજુના નિર્ગુરીના ઝાડ પર તે માલો મૂકી દેવાશ. વિચાર કરી કરી ને તે પડોશી જે નીચે ઉભા રહેલા હતા તે લોકોએ તે માણસને કહ્યું કે માલો નીચે લઈ આવો. માણસે માલા દિવ્યાનીને આપ્યું. બધા જોવા લાગા,
દિવ્યાની સંભાળીને તે માલો જઈને બાજુના નિર્ગુરીના ઝાડ પર મૂક્યું. જેવો બાજુમાં મૂક્યું બાજુના ઝાડ પર, તે કાગરી તરત ઉડી ગઈ ને પોતાના બચ્ચાઓને જરા શાંત કરવા લાગી, કારણ કે તે બચ્ચાઓ ખૂબ ગભરાઈ ગયેલા હતા. પછી અચાનક કાગરીને કંઈ યાદ આવ્યું તો પોતાના માલામાં એની મોતી જેવી ચાંચ ઘુસારીને અંદરથી એક ચલકતી જેવી ચીજ કાઢી. દિવ્યાની તે જોઈને એકદમ અજબ થઈ ગઈ ને પછી તે ચલકતી ચીજ દિવ્યાનીના પગ આગળ મૂકીને કાગરી પાછી એના બચ્ચાઓ પાસે ઉડી ગઈ. તમને માલમ છે એ ચલકતી ચીજ શું હતી? દિવ્યાનીની કિંમતી હીરાની વીંટી. સ્ટોરી ગમી? ગણિત ગમી. થેન્ક યુ.